don't get scared because the camera is on, right? This is something you have to get used to. This is your daily life. We are constantly monitored by the government. So you're always on camera. Your phone is literally listening to your voice and whatever you're doing. Your laptop, your camera, they are spying on you. So the kind of advertisements you see, whatever you're doing is basically controlled. It's a big scheme. It's a conspiracy against all of us. Right? So being on camera is completely normal. Alright. So let's start with the speaking phrases. So આપણે દર ફ્રાઈડેના દર થર્સડેના આપણે જે ઇડિયમ્સ કરીએ એની જગ્યા પર આપણે આજે એવા નેચરલ ફ્રેઝીસ શીખવાના જે આપણે ડે ટુ ડે કન્વર્સેશન જે આપણે આઈએલ્સનું સ્પીકિંગ કરીએ એમાં એક લિંકેજ લાવે. લિંકેજ મીન્સ કનેક્ટિવિટી. So many people speak and when they speak they have a lot of ideas. Ideas બધાને આવે પણ આઈડિયાઝને ગોઠવવાની કેવી રીતે? એ લોકોમાં કનેક્શન, લિંકિંગ, કોન્ટ્રાસ્ટ એ કેવી રીતે બતાવવાનું? જેમ કે આપણે બોલવું લખવાનું છે તો લખવાનું ઇઝી પડે, અહીંયા લખ્યું અહીંયા લખ્યું અહીંયા લખ્યું, પણ બોલવામાં આપણે ઘણા બધા આઈડિયાઝ, મલ્ટિપલ આઈડિયાઝને કેવી રીતે બતાવવાના? સો હિયર આર સમ speaking phrases, right? They are phrasal prepositions also and normal phrases also. આ બધા શું કહેવાય? phrases. phrases નું meaning થાય chunk of words together. chunk of words એટલે words that are together collectively and they increase your fluency when you are speaking, right? એટલે તમે જ્યારે આન્સર આપો, સ્પેશિયલી સે પાર્ટ 3 માં આન્સર આપો, you are giving a more complex, more elaborate answer. At that point you require these words, phrases, right? So understand the meaning અને એના પછી આપણે sentences બોલવાના છે, right? So let's begin with the first one, according to. So now according to નું ગુજરાતી meaning થાય ના પ્રમાણે અથવા ના મુજબ. પણ એક કોમન મિસ્ટેક સ્ટુડન્ટ્સ કરે જ્યારે લોકો બોલે અકોર્ડિંગ ટુ મી. તો અકોર્ડિંગ ટુ પછી મી નહીં આવે કોઈ દિવસ. અકોર્ડિંગ ટુ પછી કોઈ બીજું આવે, થર્ડ પાર્ટી, સેકન્ડ પાર્ટી, બટ નેવર ધ ફર્સ્ટ પાર્ટી. અકોર્ડિંગ ટુ વર્ડ જ એના માટે યુઝ થાય કે ભાઈ હું નથી બોલતો, આવું કોઈ બીજું બોલે છે. હવે હું કહું કે તું ચોર છે તો તમે મારું ગળું પકડ કે ભાઈ ચોર કોને બોલે? પણ મેં કહું ભાઈ આવું હું નથી કહેતો, આના જાનવીના પ્રમાણે તું ચોર છે. અકોર્ડિંગ ટુ જાનવી યુ આર અ ચોર, યુ આર અ થીફ. સો નાવ આઈ એમ સેફ. વાય? બિકોઝ ઓફ ધ વર્ડ અકોર્ડિંગ ટુ. ન્યૂઝપેપરવાળા ગમે તે નોનસેન્સ છાપે ને પછી કે સૂત્રો કે મુતાબિક. અમે નથી બોલતા, આવું લોકો બોલે છે. અકોર્ડિંગ ટુ સાયન્સ ઇટિંગ એપલ ઇન ધ મોર્નિંગ ઇઝ ગુડ ફોર હેલ્થ. હું નથી કહેતો, સાયન્સ બોલે છે. બટ યુ નેવર સે અકોર્ડિંગ ટુ મી. મી પોતાનું ઓપિનિયન હોય તો યુ સે આઈ બિલીવ દેટ, ઇટ ઇઝ માય ઓપિનિયન, ઇન માય ઓપિનિયન. એટલે રાઇટિંગ ટાસ્કમાં ઘણીવાર આપણે લખીએ અકોર્ડિંગ ટુ મી. દેટ ઇઝ રોંગ. ડોન્ટ સે અકોર્ડિંગ ટુ પ્લસ મી. શું આવશે? આઈ ફીલ, ઇટ ઇઝ માય ઓપિનિયન, આઈ બિલીવ દેટ, બટ અકોર્ડિંગ ટુ પીપલ. એટલે આપણે રાઇટિંગ ટાસ્કમાં લોકોનું ઓપિનિયન આવે તો કેવી રીતે સ્ટાર્ટ કરીએ? અકોર્ડિંગ ટુ મેની પીપલ online learning has transformed the way we learn. However, I believe that online learning is not effective. According to બીજાના માટે ને પછી મારા માટે મેં according to use નહીં કરું. Clear with the first one? હવે છે in spite of. In spite of અને despite. પેલામાં ઓફ મૂકવું પડે, ડિસ્પાઇટમાં ઓફ મૂકવાની જરૂર નથી. બેઝિકલી ડિફરન્સ બંનેનું મિનિંગ થાય તેમ છતાં પણ. ગુજરાતી મિનિંગ શું થાય? તેમ છતાં પણ, રાઈટ? પણ હવે આમાં ફરક ખાલી એટલો છે કે જ્યારે તમારી પાસે પોઝિટિવ સર્કમસ્ટેન્સ હોય ને નેગેટિવ રિઝલ્ટ આવે તો ત્યારે આવે ઇન સ્પાઇટ ઓફ. પણ જ્યારે તમારી પાસે નેગેટિવ સર્કમસ્ટેન્સ હોય ને પોઝિટિવ રિઝલ્ટ આવે ત્યારે આવે ડિસ્પાઇટ. એક્ઝામ્પલ, પોઝિટિવ સિચ્યુએશન, મેં બહુ તૈયારી કરી, મેં બહુ મહેનત કરી, તેમ છતાં પણ મારા માર્ક્સ ઓછા આવ્યા. ઇન સ્પાઇટ ઓફ વર્કિંગ વેરી હાર્ડ આઈ ગોટ અ પુઅર સ્કોર. પોઝિટિવ સિચ્યુએશન બટ રિઝલ્ટ ઇઝ નેગેટિવ. આનું ઓપોઝિટ, બહુ બિઝી હોવા છતાં પણ, નેગેટિવ સિચ્યુએશન, બહુ બિઝી હોવા છતાં પણ મેં મારી એક્ઝામની તૈયારી વ્યવસ્થિત રીતે કરી. ડિસ્પાઇટ બિંગ બિઝી આઈ પ્રિપેર્ડ વેલ ફોર માય એક્ઝામ. બંનેનું મિનિંગ શું થાય? તેમ છતાં પણ. હવે હું ગુજરાતી સેન્ટેન્સ બોલું. મારા માથામાં દુખાવો હોવા છતાં પણ મેં ક્લાસીસ અટેન્ડ કર્યા. શું બોલવાના?
Despite કે in spite? In spite of having a headache, I attended the class. Right? આટલી બધી વોર્નિંગ આપવા છતાં પણ તેણે પીધું. In spite of so many warnings, he drank. In spite of so many warnings, right? That is in spite of. In spite of so many rejections, I still applied. આટલા બધા રિજેક્શન હોવા છતાં પણ મેં અપ્લાય કર્યું. રાઈટ? ખબર પડે છે? ઇન સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટ. આપણે રાઇટિંગ ટાસ્કમાં બી યુઝ કરીએ કે ગવર્મેન્ટની આટલી બધી પ્રયાસો હોવા છતાં પણ લોકો ગંદકી કરતા હોય છે. In spite of several programs and campaigns of cleanliness by government, people are still spoiling the country or city. ખ્યાલ આવે છે? Next is instead of. You can write it together. Instead of એટલે ના બદલે ની જગ્યા પર. Instead of coffee, today I had tea. That is instead of. હવે આપણે ઘણા બધા સોલ્યુશન્સ બી યુઝ કરીએ ને, જેમ કે રાઇટિંગ ટાસ્કમાં આપણે સોલ્યુશન્સ પ્રોવાઈડ કરીએ તો ઘણીવાર આપણે જે લોકો નોર્મલ સોલ્યુશન્સ આપતા હોય એને આપણે રિપ્લેસ બી કરી શકીએ કે ઇન્સ્ટેડ ઓફ બ્લેમિંગ ધ ગવર્મેન્ટ પીપલ શુડ ટેક એક્શન્સ. ગવર્મેન્ટને બ્લેમ કરવાની જગ્યા પર લોકોએ આના માટે એક્શન લેવું જોઈએ. આ બોલવામાં બી યુઝ થાય, લખવામાં બી યુઝ થાય. શું કહેવાય ને? ઇન્સ્ટેડ ઓફ. In place of, same like that, ની જગ્યા પર ના બદલે. રાઈટ? એના પછી છે in front of. In front of એટલે ના સામે. રાઈટ? I was sitting in front of, so that is a position, simple. There are many tasks in front of me. મારા સામે બહુ બધા કામ છે મારી અગાડી. રાઈટ? પછી હવે આપણે લઈએ છીએ with regards to. આનું મિનિંગ થાય ને લઈને અથવા કોઈ ટોપિકની બાબતમાં. રાઈટ? રાઇટિંગ ટાસ્કમાં આપણે જ્યારે કોઈ એસ્પેક્ટ ચેન્જ કરીએ, શું કરીએ આપણે? એસ્પેક્ટને ચેન્જ કરીએ તો ત્યારે શું બોલીએ? વિથ રિગાર્ડ્સ ટુ. રાઈટ? વિથ રિગાર્ડ્સ ટુ ઓનલાઈન લર્નિંગ, ઇફ યુ હેવ ધ રાઇટ કાઇન્ડ ઓફ સેટઅપ, only then online learning is comfortable. But if you don't have the right devices, then online learning can be cumbersome. Cumbersome એટલે તકલીફજનક. અગર ઇન્ટરનેટનું સિગ્નલ બરાબર નથી, તમારી પાસે સ્ક્રીન બરાબર નથી, ઇયરફોન્સ બરાબર નથી, તો શું થાય? ભણવાનું તમારું માથાકૂટવાળું હોય. Right? If I'm talking about live classroom and then I come on the different topics, so what then I change it with regards to online classes, with regards to, so that is how I can change. If I'm talking about the same topic પણ એ ટોપિકના બીજા એસ્પેક્ટની વાત કરું છું તો કયો વર્ડ યુઝ થશે? with regards to. એમ સમજ પડે છે? એમ મેકિંગ સેન્સ? સ્પીકિંગમાં બી આપણે જેમ કે એક ટોપિક પર બોલીએ છીએ અને આપણે ક્વેશ્ચન પૂછ્યું છે તમને, તમારું ઓપિનિયન આપ્યું છે, તો તમે તમારું ઓપિનિયન એક ટોપિક પર આપીને તરત ટ્રાન્ઝિશન લાવો તો એ ટ્રાન્ઝિશનમાં યુ કેન યુઝ ધ વર્ડ વિથ રિગાર્ડ્સ ટુ. એક્ઝામ્પલ: who is responsible for the behavior of a child, the teachers or the parents? Well, I believe that parents are the first teachers because kids spend majority of their time with their parents. With regards to teachers, I'm coming to the other aspect. With regards to teachers, I believe that they are the second teachers and they equally play an important role. Make sense? Next is for the sake of, એટલે ના ભલા માટે. શું કહેવાય ને? ના ભલા માટે અથવા કઈ વસ્તુ કરવાના ચક્કરમાં. તેને શું કહેવાય? For the sake of. Example: I'm talking about કે people are mad about going to foreign countries. બહાર જવાના ચક્કરમાં લોકો પોતાના છોકરાઓને એ લોકોની ડબલ ઉંમરના લોકો સાથે પરણાઈ મૂકે છે. સાચી વાત? રાઈટ? કે તમારી છોકરીની એજ 20 છે ને તમે 45ના માણસ સાથે લગ્ન કરાવી નાખો સિમ્પલી ફોર ગોઈંગ અબ્રોડ. બહાર જવાના ચક્કરમાં. તેને શું કહેવાય? ફોર ધ સેક ઓફ. રાઈટ? દીપ, આર યુ કન્સિડરિંગ? નો. Okay, some sugar mommy. I don't mind. See, he is ready for it. Then you won't go to Canada, US or UK, mostly UAE. Gold everywhere. We have way lots of expectations. Then
Qatari. But you look like a sheik, right? You can wear the dress and all that. So yeah. We'll try one. Okay, so ખબર પડી with regards to એના પછી છે for the sake of સમજ પડી ને કઈ વસ્તુના ચક્કરમાં તેને કહેવાય for the sake of. બીજો એક્ઝામ્પલ સિમ્પલ easy example. For the sake of passing the exam he cheated. એક્ઝામ પાસ કરવાના ચક્કરમાં એણે ચીટિંગ કરી. નેક્સ્ટ ઇઝ ઇન ઓર્ડર ટુ. આ રાઇટિંગમાં બહુ બધી જગ્યાએ યુઝ થઈ છે કે આવું કરવા માટે આવું મેળવવા માટે એટલે તમે જ્યારે પેલું પ્રોસેસવાળું ચાર્ટ બનાવો ને કે ઇન ઓર્ડર ટુ પ્યુરિફાઈ ધ કોકો બીન્સ દે આર ફિલ્ટર્ડ ઇન ઓર્ડર ટુ આવું કરવા માટે આવું કરવામાં આવે છે. આપણે પેલું અત્યારે કયું હતું રાઇટિંગ ટાસ્કમાં ફેબ્રિકવાળું બોટલ રાઈટ રિસાયકલ તો એનો એક સ્ટેજ હતો કે પાણીને ગરમ પાણીમાં એને ફિલ્ટર કરવામાં આવે છે. Right? So in order to purify the plastic pieces, they are strained in hot water. યાદ આવ્યું બધાને? In order to એવી રીતે આવું કરવા માટે. Next is among other things. તમે ટોપિક પર મેઇન પોઈન્ટ બોલી ગયા and then you are going to other aspects. Among other things, right? Example. People's level of health and fitness is decreasing, so government should take care of reducing the amount of fast food people are consuming. Among other things, schools should give proper education on diet. બીજો aspect તો શું આવ્યું? Among other things. When this happens, આવું થાય ત્યારે એટલે હવે તમે જેમ કે કોઈ પ્રોબ્લેમ ડિસ્કસ કરો કે આવું થાય ત્યારે આવું થાય છે તો ત્યારે યુઝ કરાય when this happens. Right? There is a lot of pressure on children nowadays. Parents put a lot of pressure and then children have to study for long hours. In spite of studying for long hours, when kids perform poorly in exam, they start feeling, when they start performing poorly, they start feeling depressed. When this happens, they start doing drugs. They start doing substance abuse. જ્યારે આવું થાય ત્યારે આવું થાય. When this happens. સમજ પડે છે? નેક્સ્ટ બાય ડુઈંગ સો આવું કરીને અને ઇન ડુઈંગ સો આ બંનેને સેમ રીતે યુઝ કરી શકાય. આવું કરીને આમ કરીને રાઈટ. ગવર્મેન્ટ કેન ઇન્ટ્રોડ્યુસ ડસ્ટબિન્સ એવરીવેર ઓન ધ સ્ટ્રીટ. બાય ડુઈંગ સો પીપલ વિલ હેવ અ પ્લેસ ટુ થ્રો ધેર ગાર્બેજ. આવું કરીને રાઈટ. Whenever I'm in class, I like to put one earphone in my ears and attend the lecture. By doing so, I'm able to have double fun. Right? Okay, double dhamal. Athwa, in doing so, now I'm giving you a negative example. In doing so, you are not able to concentrate on what I'm teaching. આવું કરીને તમે ભણવા પર ધ્યાન નથી આપી શકતા. તો in doing so. By doing so એટલે આવું કરીને અને ઇન ડુઈંગ સો એટલે આવું કરવામાં આવું કરવાના ચક્કરમાં આવું થાય છે ત્યારે શું કે ઇન ડુઈંગ સો. એક્ઝામ્પલ આ બધા રાઇટિંગના આઇએલ્સના જ ટોપિક્સ છે. મેની પીપલ આર સ્પેન્ડિંગ અ ફોર્ચ્યુન બહુ પૈસા ખર્ચ કરે ઇન વેડિંગ ઇવેન્ટ્સ. સમ પીપલ આર ઓલ્સો ટેકિંગ લોન્સ. રાઈટ. ઇન ડુઈંગ સો they are taking years of responsibility for one event. આવું કરવામાં એ લોકો વર્ષોની માથા પર બર્ડન લઈ લે છે. they are taking burden in doing so. પછી છે in the meantime. In the meantime એટલે તે જ દરમિયાન ત્યારે ને ત્યારે જ રાઈટ. kids should attend school. In the meantime they should also work for a couple of hours every day. એ જ સમયમાં એ લોકોએ થોડું વર્ક એક્સપિરિયન્સ પણ મેળવવું જોઈએ. that is in the meantime. It should be noted that આવું ધ્યાનમાં લેવાવું જોઈએ કે રાઇટિંગ ટાસ્કમાં યુઝ થાય તમારાથી. It should be noted that એટલે હવે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બતાવવા માંગો. Many parents are sending their kids to school at a very young age. Kids are attending school at the age of 4 and 5. It should be noted that a child's learning abilities are not up to the level until they are 6 years of age. રાઈટ. એવું ધ્યાનમાં આવવું જોઈએ કે 6 વર્ષની ઉંમર સુધી બાળક કંઈ યાદ રાખી શકતું નથી ને તો બી આપણે એને 4 વર્ષની ઉંમરથી સ્કૂલમાં નાખીએ. રાઈટ. નેક્સ્ટ ઇન ધેટ કેસ જો આવું થાય તો રાઈટ. હવે આપણે જ્યારે ડિસ્કસ કરવા છે સોલ્યુશન્સ ડિસ્કસ કરવાના છે કે વેન સચ લોઝ આર
when these laws are imposed, આવા laws જ્યારે કાઢવામાં આવશે, many people will still disobey them. ઘણા લોકો તો બી એને disobey કરવાના. કાલે કયું હતું ટોપિક આપણું? રોડ એક્સિડન્ટ, બરાબર ને? તો તમે કહો કે ગવર્મેન્ટ શુડ ઇમ્પોઝ સ્ટ્રિક્ટ લોઝ. There will still be people who will do overspeeding. તો બી overspeeding કરવાના. In that case, their licenses should be cancelled. આવું થાય ત્યારે એ લોકોના લાઇસન્સ કેન્સલ કરી દેવા જોઈએ. Not just theirs, but their entire family's licenses should be cancelled. This is some North Korean kind of stuff. Why? She's asking why. So I'll tell you why. So you are overspeeding, and if your whole family's license is cancelled, now what impact that will create is કે if a family member of mine જરાક બી પોસિબિલિટી છે કે આ સાલો ગાડી લઈને ભગાવવાનો, તો એને ગાડી જ નહીં આપું, કેમ કે એના લીધે મારું બી લાઇસન્સ જાય. ખ્યાલ આવ્યો? તો એના લીધે જે એક્સિડન્ટની પોસિબિલિટીઝ છે, they are like drastically reduced, right? This is literally striking fear in the hearts of people. So in that case, But their vehicles will be like wasted. That is not government's concern, no. The government's concern is accidents and reducing the number of fatalities. Fatalities means death. But death caused by accidents ne death nahi kehવાય. They're called fatalities, right? એટલે કાલે રાઇટિંગ ટાસ્કમાં યુઝ કરાતો હતું. કયો વર્ડ? Fatalities. Next, having said that, આ બહુ મસ્ત રીતે બોલવામાં યુઝ થાય. તમે ઘણા લોકોને સાંભળ્યું હોય, લાઈક વેન દે એક્સપ્લેન અ ટોપિક અને એ ટોપિકના બીજા પાર્ટ પર જાય, ફ્રોમ પોઝિટિવ ટુ નેગેટિવ, ફ્રોમ નેગેટિવ ટુ પોઝિટિવ, તો આપણે કેવું ઓન ધ અધર હેન્ડ બોલીએ. તો ઓન ધી અધર હેન્ડના સિવાય રાઇટિંગ ટાસ્કમાં અથવા સ્પીકિંગમાં મેઇનલી વેન યુ આર ગોઈંગ ફોર અ ટ્રાન્ઝિશન, દેન યુ સે હેવિંગ સેડ ધેટ, રાઈટ? એક્ઝામ્પલ, આઈ હેવ અ ફ્રેન્ડ who is very intelligent, he reads a lot, he is witty, he makes remarks, he is sarcastic. Having said that, he is not good at dating. Why are you looking at me? That is having said that. So from positive to negative, right? That is having said that. This is also good when you are giving a feedback to somebody. જ્યારે કોઈની કામમાંથી ભૂલ કાઢવાની હોય, તો ભૂલ કાઢવાનો પહેલો રૂલ પહેલાં વખાણ કરવાનો, રાઈટ? જેમ કે કોઈ ખાવાનું બનાવ્યું, આઈ લવ ધ ફૂડ યુ હેવ મેડ, ધ ડોસાસ દે આર રિયલી નાઇસ, ધ પ્રેપરેશન એન્ડ ધ કલર એન્ડ ધ ટેક્સચર દે આર અમેઝિંગ. હેવિંગ સેડ ધેટ, દે આર નોટ ક્રિસ્પી. એટલે કહેવાનું મારે એ જ કે હવાયેલા છે, બરાબર? બટ હાઉ ડુ આઈ સ્ટાર્ટ? વિથ અ પોઝિટિવ thing, right? So I appreciate it, like amazing taste, the flavor, but ultimately having said that, they're not so crispy. So it Right? is whenever you hear like having said that. It is like a but. This is a very elaborate but. You're not saying but. Like, for example, I'm a woman, I'm dating Deep and I'm breaking up with him. So like, Deep, you're a great guy, you're so romantic, so nice, right? Having said that, you're not fulfilling my needs. So that is having said that. So that's like a but. Using my shopping needs. I want an iPhone. Right? So that is having said that. Are we clear with this? Okay, next one. Speaking of which, વાત કરતાં કરતાં તમે બીજી ટોપિક પર આવવાના છો, તો તમે એક ડિસ્કશન પરથી બીજા પર જમ્પ કરવા માટે યુઝ કરો સ્પીકિંગ ઓફ વિચ, રાઈટ? ક્યુ કાર્ડમાં યુઝ કરાય તમારાથી, લાઈક યુ આર જમ્પિંગ ફ્રોમ વન ટોપિક ટુ અનધર, રાઈટ? I am a foodie and I love to eat, right? I have tasted many cuisines. I love Punjabi and Chinese and especially Italian. Speaking of which, last week I visited an Italian restaurant. Ajo connectivity. I said Italian and then speaking of which, જેના પરથી, that is speaking of which. Q card માં use કરાય અને mainly speaking માં જ use થશે, not for writing, because અહીંયા word જ છે speaking of which. It is used to connect. It is used to connect, correct. You can write it, but then in a way it's considered spoken, right? Just the same. Just the same is આવું જોવામાં આવે એવું નથી. Just the same પછી તમે નવો point start કરશો. Like parents can impose strict rules and curfews on the students. Just the same, the teachers can also
મોનિટર ધ સ્ટુડન્ટ્સ બિહેવિયર. આ જ રીતે એટલે આપણે એક વર્ડ બોલીએ લાઇકવાઇઝ, તો લાઇકવાઇઝની જેમ બોલાય જસ્ટ ધ સેમ, એટલે આ જ રીતે શું બોલાય ને. બીજો એક વર્ડ છે એના માટે આની જ અંદર, તો ઘણી વાર એ લોકો આવું બી બોલે, ઇન ધ સેમ બ્રેથ, ઇન ધ સેમ, અથવા what was about vein, in the same vein. But isn't it for spoken specifically? They are for the speaking only. આ જ રીતે તો in the same way. No, because they are all speaking, no, so that is why. પછી be that as it may, આ આપણે પેલું કેવું બોલે on the other hand, તેવી રીતે be that as it may, કે ભાઈ આ બધું સારું છે પણ હવે મારે ખરાબ કહેવાય, કે આ જે છે તે ઠીક છે પણ હવે હું બીજી વાત કરીશ. તો be that as it, very nice way to start body para 2, બધા on the other hand લખે ને તેની જગ્યાએ you can write be that as it may. Example, online shopping has various countless advantages. You can buy online, you get it on your doorstep, this and that. Next para, be that as it may, you cannot experience the products first hand. Sometimes you are cheated. તો પેલું second paragraph કેવી રીતે start થયું? Be that as it may. Considering, right? Considering પછી factors મુકાય કે considering the rapid rise in the number of people going to Canada, India has to come up with solutions to stop this brain drain. What is brain drain? We are losing people right now. India is losing a lot of good people. તો એને રોકવા માટે શું કરવું પડે? ગવર્મેન્ટે સારા એમ્પ્લોયમેન્ટ ઓપ્શન્સ, એજ્યુકેશન પ્રોગ્રામ્સ, બેટર ઇકોનોમી બધું કરવું પડશે. તો આને જોઈને, આ સિનેરિયોને જોઈને તો શું બોલાય? Considering the rapid exodus of people. Exodus means people living in groups. Next is in which case. Again, પેલું કયું હતું આપણે કર્યું? When this happens, જ્યારે આવું થાય તેવી રીતે બોલાય in which case, right? Many people will be breaking the rules, in which case they should be penalized, right? Next is આપણે કર્યા common, on one hand and on the other hand, right? તો આ જોડીમાં યુઝ કરે, આને યુઝ નહીં કરો અને ખાલી on the other hand યુઝ કરો તો બી ચાલે. રાઇટિંગમાં કોમનલી યુઝ કરાય, સ્પીકિંગમાં બી યુઝ કરે, રાઈટ? I love to cook food, right? And I love to eat the food cooked by me. On the other hand, it has been a long time since I've entered the kitchen. See, right? On the other hand, in light of this, આ વસ્તુને ધ્યાનમાં રાખીને અથવા આ વસ્તુને પ્રકાશમાં રાખી, in light of this, many people are not able to conduct their businesses because of the COVID, right? And many people lost their jobs, people had to shut down their business, right? And a lot of people had a dry spell. Dry spell એટલે મંદી આવી ગઈ, લોકો કડકી આવી ગઈ. In light of this, the government should give them relief in their bank loans, in their bills, in their daily expenses. આને ધ્યાનમાં રાખીને સરકારે લોકોને રાહત આપવી જોઈએ. તેને શું કહેવાય? In light of this. પછી ઇટ ઇઝ એવિડન્ટ ધેટ, એટલે આ વસ્તુ એકદમ સ્પષ્ટ છે. રાઇટિંગ ટાસ્કમાં બધે મુકાય, જ્યાં મૂકવું હોય ત્યાં, કે આ વસ્તુ ભાઈ ક્લિયર છે. રાઇટિંગ ટાસ્ક આનાથી ચાલુ બી કરાય. ઇટ ઇઝ એવિડન્ટ ધેટ, આ વસ્તુ એકદમ ક્લિયર છે કે લોકો આવું કરી રહ્યા છે, રાઈટ? જેમ કે ટોપિક છે ફેશન પર. ઇટ ઇઝ એવિડન્ટ ધેટ ઇન ઓર્ડર ટુ લુક ગુડ ટુડે યુ હેવ ટુ ટેક કેર ઓફ યોર outfit, wardrobe, right? So that is, it is evident that, means it is clear that. You can also use it in your conclusion. Writing task 1 માં જે આપણે overview લખીએ, overview, તો overviewમાં કેવું લખીએ? overall. તો ઓવરઓલમાં આપણે એકદમ મેઇન ડિટેલ્સ મૂકી દઈએ કે ઓવરઓલ આપણે જોઈએ તો બધી વસ્તુના ભાવ વધ્યા છે, ઘટ્યા નથી. તો એ લખાય તમારે કે ઇટ ઇઝ એવિડન્ટ ધેટ ઓલ કંપનીઝ સ્ટોક increased over the years. It is evident that. Are we clear? With that being said, just like having said that,
હેવિંગ સેડ દેટ કીધું એવી રીતે ટ્રાન્ઝિશન માટે વિથ દેટ બિંગ સેડ કે આ કહેવાઈ ગયા પછી મારે આવું પણ કહેવું છે, સારું કહેવાઈ ગયા પછી મારે ખરાબ પણ કહેવું છે. સો વિથ દેટ બિંગ સેડ, right, same useful for cue cards and part 3 speaking phrases. Let's take on a topic example. Global warming is increasing at a alarmingly rapid rate. The government should take steps to stop that. With that being said, it is also the responsibility of the citizens to reduce their carbon footprint. With that being said, are we clear? Adding to that, એક ટોપિક પર હજુ એડ કરવું છે, તો એ શું બોલો? ફર્ધર મોર, એડિશનલી, એવી રીતે શું બોલીએ આપણે? એડિંગ ટુ દેટ, એટલે આના ઉપર, દેટ ઇઝ એડિંગ ટુ દેટ. એક્ઝામ્પલ, let's talk about horse riding, right? So let's say horse riding is a engaging sport. It is challenging as well as expensive. Adding to that, it takes years to master this skill. એના ઉપર તેને કહેવાય adding to that. પછી છે to such an extent, એટલે એ હદ સુધી, શું કહેવાય ને? એ હદ સુધી, right? Some people are so frustrated with immigrants, like they are so frustrated to such an extent that they are literally shooting them. અમુક લોકો ઇમિગ્રન્ટ્સથી એટલા કંટાળી ગયા છે કે ડાયરેક્ટ એ લોકોને ગોળી જ મારતા છે. To such an extent. Some students are depressed to such an extent that they are resorting to suicide. એ લોકો સુસાઇડનો ઓપ્શન લે છે આ હદ સુધી. તેને શું કહેવાય? ટુ સચ એન એક્સટેન્ટ. ટુ એન એન્ડ એટલે અમુક હદ સુધી. શું કહેવાય ને? અમુક હદ સુધી. લાઈક ડુ યુ અગ્રી વિથ ધીસ? I agree to an end. To an end means up to some extent. That is to an end. આ બંનેનું સેમ મિનિંગ થાય. તમને પૂછે ડુ યુ અગ્રી વિથ ધીસ? આર યુ ઇન ફેવર ઓફ ધીસ? યસ, આઈ અગ્રી વિથ ધીસ to an end or up to some extent. થોડી હદ સુધી એમ. કન્સિડરિંગ ધ ફેક્ટ દેટ, અને અહીંયા તમારે ફેક્ટ મૂકવી પડે કે આ વસ્તુને ધ્યાનમાં લઈને આપણે આવું કરવું પડે. કન્સિડરિંગ ધ ફેક્ટ દેટ various steps have been taken and still there is no result, we have to come up with better solutions. Considering the fact. Question છે કે celebrities are getting paid like anything whereas soldiers don't get much. Considering the fact that they are putting their life online at the borders, they should be paid as much as the celebrities. સોલ્જર્સ લોકોને સેલિબ્રિટીઝ અને સ્પોર્ટ્સમેન જેટલા પૈસા આપવા જોઈએ. તો ત્યારે શું બોલું હું? કન્સિડરિંગ ધ ફેક્ટ દેટ. નેક્સ્ટ, ગિવન ધ સર્કમસ્ટેન્સીસ. આ વસ્તુને, આ હાલાતને જોઈને આપણે આવું કરવું જોઈએ. તો શું બોલાય? ગિવન ધ સર્કમસ્ટેન્સીસ વી નીડ ટુ ટેક પ્રોમ્પ્ટ એક્શન. Moving on is from one point to the other, right? And last is આ રાઇટિંગ ટાસ્કમાં યુઝ કરાય રિસર્ચ હેઝ શોન દેટ, ને પછી કંઈ બી બુલશીટ લખી દેવાનું, બટ ઇટ વિલ લુક ક્રેડિબલ. એમ તમારે કંઈ લખવું છે પણ એમાં વજન નથી આવતું, તો તમે શું લખ્યું? રિસર્ચ હેઝ શોન દેટ વોચિંગ ટીવી ફોર 2 hours વિલ ડ્રાઈવ યુ ઇન્સેન, કે તમે પાગલ થઈ જવાના. એટલે આવું રિસર્ચે નથી કીધું પણ તમે મૂકી શકો. રિસર્ચ હેઝ શોન દેટ. આર વી ક્લિયર વિથ ઓલ ઓફ ધેમ? Great. So it was a smooth run.